નમસ્કાર દર્શકો, સ્વાગત છે આપનું હેડલાઇન ન્યૂઝના હેલો ડોક્ટર વિથ કૃષ્ણામાં. આજનો આ જે એપિસોડ છે એ વેરી સ્પેશિયલ એટલા માટે છે કારણ કે આજે આપણી સાથે જોડાઈ ગયા છે વડોદરા શહેરના નામાંકિત મનોચિકિત્સક ડૉક્ટર યોગેશ પટેલ. વાત કરીએ ડૉક્ટર યોગેશ પટેલની તો તે ખૂબ જ સિનિયર છે. વડોદરા શહેરમાં રહેતા હો તો તમે ડેફિનેટલી એમને ઓળખતા હશો. અને આજના એપિસોડમાં આપણે વાત કરવાના છે મેન્ટલ હેલ્થ ઇન જનરલની, પરંતુ એની સાથે સાથે આજકાલ જે રીતે ક્રાઇમ્સ વધી રહ્યા છે, અલોંગ વિથ દેટ જે રીતે સ્યુસાઇડ્સ વધી રહ્યા છે, અને આમાં કશે ને કશે જે ઇન્વોલ્વ છે એ છે યંગસ્ટર્સ આર કમિટિંગ લોટ ઓફ સ્યુસાઇડ, યંગસ્ટર્સ આર કમિટિંગ ક્રાઇમ્સ, યંગસ્ટર્સ આર ઓલ્સો વિક્ટિમ્સ ઓફ લોટ ઓફ થિંગ્સ. એટલે આ બધાની આપણે એક જનરલ ચર્ચા કરવાના છે ડૉક્ટર સાહેબ સાથે, અને શું કહેવું છે એમનું એના ઉપર. ખૂબ ખૂબ આભાર સર અમારી સાથે જોડાવા માટે. સર, સૌથી પહેલાં તો વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરની મેન્ટલ હેલ્થ હાલ કેવી છે? વડોદરા શહેરની વાત કરીએ તો મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ આર નાઉ કમિંગ અબવ ધ tip of the iceberg. So they have started flowing out, and there are every fourth or sixth adolescent, especially or early adults, they are suffering from mental health issues, and they don't know where to go, whom to seek help from because of the stigma attached to mental health. So they don't come forward. And apart from this, Vadodara has become a hub of drug abuse, drug addiction, vaping addiction due to our cosmopolitan feature. Now, અત્યારે થઈ રહ્યું છે શું કે પિયર્સ એટલા બધા સ્ટ્રેસમાં છે, અને પોસ્ટ કોવિડ જો સૌથી ખરાબ એડિક્શન થયું હોય તો મોબાઈલ એડિક્શન્સ. યંગસ્ટર્સ લાઈક 12 વર્ષની દીકરીઓ, 12 વર્ષના દીકરાઓ, 14 વર્ષ, 15 વર્ષ, 18, 19, એ લોકો 2 વર્ષ સુધી ઘરમાં પુરાઈ રહ્યા, અને ઓનલાઈન એજ્યુકેશન, ઓનલાઈન વેબિનાર્સના લીધે એવરી યંગ ચાઇલ્ડ, 8મા ધોરણની એક દીકરીને પાસે મોબાઈલ આવી ગયો હતો, અને શી ગોટ એડિક્ટેડ ટુ મોબાઈલ એડિક્શન. નાઉ તમે સાંભળ્યું નહીં હોય, પણ મારા એક કલીગ છે બીજા સ્ટેટના, એમણે મને એક વિડીયો મોકલ્યો હતો કે જ્યાં મોબાઈલ એડિક્શન છોડાવ્યું હતું એને સાયકોલોજીકલ વિડ્રોલ સિમ્ટમ્સ આવ્યા. એટલે આમ ધ્રુજે, ગભરાય. ઇટ ટુક 96 hours of withdrawal, psychological withdrawal symptoms, which is first time seen in Indian society. એટલે this severe is addiction of mobile. બીજા બધા એડિક્શનની વાત કરીએ તો વેપિંગ is very common now, not only in colleges or young adolescents, but in schools also, starting from standard 8, 9th. And the government of India, there is a law which prohibits selling and using of vaping machines as well as gels available on Amazon and online. And anybody caught with that is not bailable. It is cognizable offense. But I don't know, schools, they don't allow us to investigate or the police to investigate, because if done so, they would be under the scanner of the police and their reputation is at stake. So everything is pushed below the carpet. પણ વાસ્તવિકતા એ છે કે આ યંગસ્ટર્સના પેરેન્ટ્સ અવેલેબલ નથી એટલે ફિઝિકલી પ્રેઝન્ટ હોય, પણ દે ડોન્ટ સ્પેન્ડ ક્વોલિટી ટાઈમ વિથ ધેમ. અને સાથે જમે નહીં પેરેન્ટ્સ, સાથે ડિનર ના લે, સાંજે એકબીજાને, અરે એક રૂમમાંથી બીજા રૂમ પર મારી પાસે એક દીકરી આવી છે તેના પપ્પા જોડે વોટ્સઅપ કરે. ઇટ ઇઝ સો અનફોર્ચ્યુનેટ કે the way of communication from one-to-one communication, it is changed in WhatsApp chat. I have just met a young adolescent girl who chats with her father, and father has said, okay, we'll discuss it in the morning, and morning also is on the job, so they chat only. So they don't living in under the same roof, same home, એ લોકો ચેટિંગથી એકબીજા સાથે વાત કરે. ઇવન 2 સ્ટોરીનો નાની વિલા હોય કે બંગલો હોય કે ડુપ્લેક્સ હોય તો ચાઇલ્ડ નીચે હોય તો પેરેન્ટ્સ જોડે મોબાઈલ પર વાત કરે. એટલે સી ધ ટ્રાન્ઝિશન ફેઝ. એટલે અત્યારે શું છે કે
મિલેનિયલ જનરેશન છે અને મારી જનરેશન છે. સો દેટ ઇઝ અ જનરેશન ગેપ. હવે જ્યારે જનરેશન ગેપની વાત આવે છે તો ઓલ ધ બ્લેમ ઇઝ પુટ ઓન ટુડેઝ ટીનેજર્સ, યંગસ્ટર્સ, but people don't understand what is generation gap. The generation gap has occurred because we as adults, we as grandparents have failed to assume responsibility for raising our children. We have become parents, the present generation, not me, by default. Just because we got married, we have to had a child or a couple of children, we had it, and then we could not assume the responsibility of parenting. Like earlier it was mother at home and father at job. Now both the parents are at job. So there is lot of stress at workplace which is reflected in their personal life. And these young adolescents, they are seeing these fights occurring between the parents, or sometimes there are broken homes. So the children are confused whether to go on the side of the mother or whether to go on the side of the father. And then they resort to drug-seeking behavior, and they don't know how to communicate, how to tell their problems, because teachers are also after academics. There are no social skills, there are no social responsibilities. જી નાવ સમરથી આ તો ડૉક્ટર કશે ને કશે જ્યારે આપણે અડોલેસન્સની વાત કરીએ છીએ તો હાલ ઘણા બધા કિસ્સાઓ સ્યુસાઇડના પણ સામે આવી રહ્યા છે. ગઈકાલે જ વડોદરા શહેરમાં ફતેગંજ ખાતે એક યુવકે સ્યુસાઇડ કમિટ કર્યું હતું. તો જેમ આપ પણ કહી રહ્યા હતા કે જે ફ્રીક્વન્સી છે સ્યુસાઇડની ખૂબ જ વધી રહી છે, આ મેન્ટાલિટી ક્યાંથી આવી રહી છે? એવું શું થઈ રહ્યું છે કે એ લોકોના માઇન્ડ કેવી રીતે ફંક્શન કરી રહ્યા છે કે એ લોકો આવા એક્સ્ટ્રીમ સ્ટેપ્સ લઈ લે છે? હવે શું છે, પહેલાં શું હતું કે ફેમિલી સપોર્ટ સિસ્ટમ અને સોશિયલ સપોર્ટ સિસ્ટમ વોઝ વેરી સ્ટ્રોંગ, and friendship was also permanent. So there was not today you are my friend and tomorrow you are my enemy. એટલે શું થાય છે કે children don't know whom to trust, and they enter into relationship at very early age, at 14, 15, 16, and they don't know what they want out of their life, what kind of person they want to get associated, or what kind of person they want to have for their lifetime. So they get, once the relationship breaks up, they get very frustrated. And apart from that, lot of youngsters are facing financial crisis, especially those staying as paying guests or those who are working and doing job and all. They are so sensitive children, so they cannot match with the expenses that their parents says. Now in a city like Baroda, if a father is staying in a village or some other state, if he sends 1,000 rupees or 1,500 rupees per month, do you think a child can survive as a paying guest, go to the college, transportation, not having a vehicle, and day-to-day expenses? Even morning breakfast would cost 100 rupees. So there are two extremes. One are the millennials who are children of affluent classes who have become rich overnight due to land prices escalating and real estate business is at boom. I'll give you example what is happening on the banks of river Mahi. Now because of the state highway coming, Bombay, Baroda state highway coming, then the bullet train coming, આ ખેડૂતોના પાસે એટલા બધા પૈસા આવ્યા છે કે નાના નાના ગામડાઓ છે જે સેવાસીથી આગળ છે, સેવાસીમાં છે, એ લોકો પાસે કરોડો રૂપિયા આવ્યા છે. હવે એમના દીકરાઓ મોટી મોટી સ્કૂલોમાં જાય, ગાડી લઈને ફરે, લેટ નાઇટ પાર્ટીસ કરે, સ્લીપ ઓવર કરે. હવે જે મધ્યમ વર્ગના દીકરાઓ છે કે મધ્યમ વર્ગની દીકરીઓ છે, આ લોકો કોઈ પૈસા ક્યાંથી લાવે? સો દે આર લેફ્ટ આઉટ. So their self-esteem goes down. They feel that we don't have anything. At the most, the party they do is of samosa or biscuits. So they feel left out. And another thing is, these children who are coming from affluent society, who have Jaguars and Mercedes and a Jeep, I forgot the name. Yeah, so what they feel that they are superior and they form gangs. So any young girl, with due respect for women, who cannot afford all this, to meet her expenses, they make friendships with these children, these young adolescents in the college and in the school,
and they are emotionally abused, which is not a good thing. For a woman to get emotionally abused hurts her lifetime, and so they get frustrated. Another thing is, when they enter the colleges, they have a dream that no sooner they get out of the college, the job is waiting. There is a red carpet, which doesn't happen. So the parents are pushing them कि इतना पढ़ाया, इतना खर्च किया, अभी आप कमाने लगो. Now, how can they earn? I have seen young collegians who are doing some jobs like they are Zomato boys, like they are Domino boys, and I sit on the streets, I sit at tea stalls and ask them what they are doing, and this is the work they are doing. So they feel very frustrated. So academics has lost its importance. Few years back, 30 years, 40 years પહેલાં એવું હતું કે લોકો બિઝનેસ કરતા હતા અને પ્રોફેશનલ કરતા હતા, નોકરી કરતા હતા. એટલે લેન્ડફોલ ઇન્કમ કોઈને આવતી નહોતી, કે ઓવરનાઇટ કોઈ રીચ નહોતું થઈ જતું, અને ઓવરનાઇટ રીચ હતા જે વેલ્ધી પીપલ, દે શો ઓફ નહોતા કરતા. એ ચિલ્ડ્રન પણ સામાન્ય બાળકોની સ્ટ્રીમમાં જ ભણતા હતા અને એમને બધી ફેસિલિટીઝ પ્રોવાઈડ કરવામાં નથી આવતી. એટલે તે વખતે ભલે તમે કરોડપતિની દીકરી છે, હું મધ્યમ વર્ગમાંથી આવું છું, તો આપણને ખબર ના પડે કે આ બેનો ડિફરન્સ શું છે. કારણ કે સ્કૂલ યુનિફોર્મ હું જે પહેરતો એ તમારે પહેરવાનું હોય. ગાડીઓ મળતી નથી, ફિયાટને એમ્બેસેડર જ મળે, એટલે તમે એ તો એક જ હોય ઘરમાં. એટલે તમે ગાડી લઈને આવો, સ્કૂટરો મળતા નહોતા, એટલે બધા સાયકલ પર જ આવે. એટલે એવરીબડી વોઝ, દેર વોઝ ઓનલી વન સ્ટ્રીમ એન્ડ દેટ વોઝ કોલ્ડ સ્ટુડન્ટ્સ. હવે શું થયું છે કે અહીંયા સામે જ મારી સામે BBA છે, ત્યાં આગળ છોકરા છોકરીઓ ગાડી લઈને આવે છે, અને ગાડી બી હાયર મોડલ, સિમ્પલ ગાડી નહીં. એન્ડ દે સ્મોક, દે વેપ, અને ઇટ્સ નોટ દેટ નોબડી નોઝ અબાઉટ ઇટ. સૌથી ખરાબ વસ્તુ એ છે કે એવું નથી કે કોઈને ખબર નથી. હવે તમે જે વાત કરો છો આત્મહત્યાની, આ દીકરા દીકરીઓને ઇમોશનલ પેઇન એટલું બધું હોય છે કે વિચ ઇઝ કોલ્ડ સાયકિક, જેને ઇમોશનલ પેઇન કહેવાય. અને ઇમોશનલ પેઇન ઘણા બધા લોકો જો આપણા દેશમાં, આપણા સમાજમાં સમજતા નથી. ઇઝ વર્સ દેન ફિઝિકલ પેઇન. ફિઝિકલ પેઇન હોય તો કિડનીમાં પથરી હોય તો બહુ દુખતું હોય તો ડૉક્ટર પાસે જાઓ તો પેઇન કિલર સ્ટ્રોંગેસ્ટ આપી દે. પણ ઇમોશનલ પેઇન હોય તો મા બાપને કહે કે ફ્રેન્ડ્સને કહે તો આ તો બધું ભૂલી જવાનું જે થયું એ. સી, કોઈ એમને અડધો કલાક કલાક સાંભળવાનો ટાઈમ કોની પાસે છે? નથી ટીચર્સ પાસે, નથી કાઉન્સેલર્સ પાસે, કે નથી ફ્રેન્ડ્સ પાસે કે તારું તો રોજનું થયું. જ્યારે એ લોનલીનેસ ફીલ કરે રાત્રે કે કોઈ પ્રસંગે, તો એ જીવનથી હતાશ થઈ જાય છે, માયુસ થઈ જાય છે, અને એનું માનસિક તણાવ એટલો બધો વધી જાય છે, માનસિક વેદના એટલી બધી વધી જાય છે. તો આ માનસિક વેદનામાંથી છુટકારો મેળવવા માટે લોકો આત્મહત્યા કરે છે. બાકી જીવવું સૌને છે, સૌને જીવવાનું ગમે છે, પણ આ માનસિક વેદનામાંથી છૂટવા માટે લોકો આપઘાત કરે છે, અને એનું પ્રમાણ વધી જાય છે. એનું કારણ એ છે કે સોશિયલ સ્કિલ્સ આપણે શીખવાડી નથી, સોશિયલ આપણી સોસાયટીનું ફ્રેક્ચર કર્યું છે, કોઈ અવેલેબલ નથી, કોઈનું સુપરવિઝન નથી, નેબરહુડમાં કોઈને કોઈની પડી નથી. તો એકલતામાં પીડાતા આ વ્યક્તિઓ આવા પગલાં ભરે છે. હમણાં મારી પાસે એક કોલેજના નોકરી કરતી બેન આવી હતી. એના બોસ એટલી બધી કનડગત કરે. હવે નોકરી પણ અગત્યની છે. જો બોસની ફરિયાદ કરે તો નોકરી જતી રહે, પ્રમોશન જતા રહે, અંદર ને અંદર ઘૂંટાયા કરે. હવે નોકરીની જગ્યાએ આટલું બધું એબ્યુઝ એનો ઇમોશનલ થતો હોય તો ઘરે જઈને હસબન્ડ સાથે અવેલેબલ ઇમોશનલી ના હોય. એટલે એ થાકેલી, હારેલી, ફ્રસ્ટ્રેટ થયેલી આવે એટલે એ લોકો બે વચ્ચે ઝઘડા થાય. તો એણે એટલી બધી માનસિક વેદના થઈ ગઈ અને તો એણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ઈશ્વરની કૃપાથી એને અમે બચાવી લીધી. પણ આ રીતના સમાજનું નિર્માણ અમે લોકોએ કર્યું છે, અને હું પોતે કબૂલ કરું છું કે આ મારી સૌથી મોટી ભૂલ છે કે સમાજની જે પરિવર્તન છે એ ખૂબ ઝડપથી કર્યું છે. સર, જેવી રીતે આપે કહ્યું કે
જે બાળકો છે ઇમોશનલી ખૂબ જ બ્રેકડાઉન થઈ જાય છે એમનું, અને તેના બાદ એ લોકો આવા એક્સ્ટ્રીમ સ્ટેપ્સ લે છે. તો કશે ને કશે ડુ યુ ફીલ કે ભારતમાં કે ગુજરાતમાં જે કાઉન્સલર્સ હોય છે, થેરાપિસ્ટ્સ હોય છે, ખૂબ જ એક્સપેન્સિવ છે. આજે તમે એક સેશન માટે જાઓ તો એ તમારા 3000 ઓનવર્ડ સ્ટાર્ટ થાય છે, તો બધા અફોર્ડ પણ નથી કરી શકતા. ડુ યુ થિંક કે ગવર્મેન્ટે કોઈ પગલું લેવું જોઈએ સો દેટ બધાની પાસે કાઉન્સલર અવેલેબલ હોય, ક્યાં તો કોલેજીસમાં કાઉન્સલર્સ અવેલેબલ હોય? મને યાદ છે 1960માં અમે જ્યારે સુસાઇડ હેલ્પલાઇન ચાલુ કરી ત્યારે એજ્યુકેશન મિનિસ્ટર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હતા, અને 1-to-1 અમારી વાત થયેલી, અને ત્યારે એમણે મેન્ડેટરી કરેલું કે દરેક સ્કૂલમાં એક કાઉન્સેલર હોવા જોઈએ. હવે આ એક બહુ જ આપણા સમાજ બદલતા સમાજમાં કે બદલતી જતી એજ્યુકેશન સિસ્ટમમાં ફ્રેશ ક્લિનિકલ સાયકોલોજીસ્ટ થયેલી દીકરીઓ ત્યાં જઈને બેસે, સ્કૂલમાં કાઉન્સેલર બેસાડો તો કોઈ બાળક ત્યાં જાય તો આને તો કાઉન્સેલિંગ લેવું પડે છે. સો એન્ડ ધોઝ કાઉન્સેલર્સ વર એપોઇન્ટેડ. સવારની સ્કૂલમાં 2 કલાક જાય, પછી સાથે બીજી સ્કૂલમાં નોકરી કરે, બિકોઝ એવરીબડી વોન્ટ્સ ટુ મેક ઇઝી મની એન્ડ ફાસ્ટ મની. સો દે ડોન્ટ હેવ એન એક્સપોઝર લાઈક અહીંની MS યુનિવર્સિટીની સાયકોલોજી ડિપાર્ટમેન્ટ સારામાં સારું છે, પણ થિયોરેટિકલી દે આર વેરી ગુડ. Now they do placements in private hospitals. Now private hospitals માં અમારા ક્લાયન્ટ જે આવે they do not like to get exposed. કોઈ ત્રીજું માણસ બેઠું હોય તો કોઈ માણસ વાત થોડી કરવાનું છે. એટલે how can we teach them practical counseling skills? And the worst part is they have not seen the other side of the coin of the life. એટલે જેને 10-15 વર્ષનો એક્સપિરિયન્સ ના હોય, મને બરોડામાં એક એવા સ્કૂલ બતાડો કે જેમાં 15 થી 20 વર્ષનું કાઉન્સેલિંગની ટ્રેનિંગ લીધી હોય સારી ઇન્સ્ટિટ્યૂટમાં અને કાઉન્સેલર બન્યા હોય એવા મને શોધીને બતાડો તમે. એટલે આ ઓન પેપર જ રહી. બીજી વાત એ છે કે એવો એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે ટીચર્સનું કાઉન્સેલિંગ કરવું બહુ જરૂરી છે. કારણ કે ઘણીવાર ટીચર્સ શું કરે છે કે ક્લાસમાં બધાની વચ્ચે એને પિકઅપ કરે, જેને બ્લેક શીપ કહેવાય, કે તું ડોબો છું, જા આજે કાઉન્સેલરને મળી આવજે. નાઉ ટીચર્સ દે ડોન્ટ નો. કારણ કે ટીચર્સની જિંદગી પણ અત્યારે તણાવવાળી છે. સવારે 5 વાગે ઉઠવાનું, પોતાના માટે ટિફિન કરવાનું, પોતાના બાળકો સ્કૂલમાં જતા હોય એના માટે ટિફિન કરવાનું, હસબન્ડ માટે ટિફિન કરવાનું, સાંજે 4 વાગે થાક્યા પાક્યા આવે એટલે તે ડોન્ટ ગેટ ઇનફ સ્લીપ. દેર પર્સનલ લાઈફ ઇઝ ડિવાસ્ટેટેડ. એમની પર્સનલ લાઈફમાં કશું રહ્યું જ નથી હોતું. એટલે શું છે, એ સવારે 7 વાગે આવે એટલે એટલા ફ્રસ્ટ્રેટેડ આવે. એટલે હવે સ્કૂલમાં છોકરા હોય તોફાન કરે, કોઈની પેન્સિલ લે, કોઈને ગોદો મારે, તો દે ડોન્ટ નો હાઉ ટુ ઇગ્નોર ઇટ. કારણ કે ટીચર્સ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ જે ભણનારા છોકરા છે એમને ભણાવવાની જરૂર નથી, તો જાતે ભણે છે. ના ભણતા છોકરાઓને તમે ભણાવી શકો અને એજ્યુકેશનમાં કે શિક્ષણમાં ઇન્ટરેસ્ટ લેતા કરે એને ટીચર કરે, જે પહેલાંના શિક્ષકોમાં આવડત હતી. ફોર એક્ઝામ્પલ આઈ વિલ ગીવ યુ કે અમુક ક્વેશ્ચન્સ એ લોકો એવા ડિઝાઇન કરે કે બહુ સિમ્પલ હોય, એ પેલા છોકરાને જે ઇન્ટરેસ્ટ ના પડતો હોય એને પૂછે, અને જ્યારે એને જવાબ આવડે તો એનો સેલ્ફ એસ્ટીમ કેટલું વધે. તો એ બીજે દિવસે વાંચીને આવે, ટીચર મને પૂછે છે. અડધા છોકરાઓ એક આમ ધીમે ધીમે આમ આંગળી ઊંચી કરે, કન્ફ્યુઝન હોય, તો એને એન્કરેજ નહીં કરે. આ લોકોને શું છે કે મારે પતાવી દેવું છે, એટલે જે 4-5 રેન્કર્સ હોય કે સારા હોય, ભણતા હોય, એમને જ ઊભા કરીને પતાવવાનું. આ જે સિસ્ટમ ચાલી છે કે સિલેબસ પતાવવાનું, પણ બાળકોની સોશિયલ સ્કિલ્સ, બાળકોનું સેલ્ફ એસ્ટીમ, બાળકોનું ગ્રોથ ત્યાંથી જ ડેમેજ કરે, ત્યાંથી જ ફ્રેક્ચર કરી કાઢે, લોનલીનેસ ફીલ કરે. એટલે ને માતા પિતાની જવાબદારીમાંથી એવી રીતે ભાગે છે કે અમે સારામાં સારી સ્કૂલમાં ₹1 લાખ, ₹1.5 લાખ ફી ભરીએ છીએ એટલે અમારું કામ પતી ગયું. હવે બીજી એક વાત આવું કે જે મા બાપને અડધક પૈસો મળ્યો છે એ કેટલા ભણેલા છે કે નથી ભણેલા મને ખબર નથી, પણ અત્યારે જેમ અમે છાપામાં વાંચીએ છીએ, ટીવી પર જોયું છે, તો અડધક પૈસો આવ્યો છે. એમના ઘરે દારૂની પાર્ટીઓ થતી હોય, દારૂની ના હોય તો હાઈ લેવલની પાર્ટીઓ થતી હોય, દેખાદેખી થતી હોય, પછી અંદર એ લોકોને બી પિયર પ્રેશર હોય. એટલે તમારો છોકરો આ ગાડીમાં લઈ જાય, તમારો છોકરો જેગ્યુઆર લઈને જશે, મારો છોકરો કાર જીપ લઈને જશે,
અને એમને છૂટું પેટ્રોલ તો જેટલું ભરવું એટલું ભરવું. મા બાપ બીજે પાર્ટીમાં હોય, છોકરો રાતે ક્યાંક ફરતો હોય. અને વર્સ્ટ પાર્ટ ઇઝ કે આવા છોકરાઓ જ્યારે આવી દુર્ઘટના કે કંઈક ખોટી ભૂલ કરી શકે છે, એ લોકો માટેના રિહેબિલિટેશન સેન્ટર્સ નથી. ધ ઓનલી કોર્સ ઇઝ કોર્પોરલ પનિશમેન્ટ. એક્ઝિસ્ટન્શિયલ પનિશમેન્ટની સિસ્ટમ આપણા દેશમાં છે જ ક્યાં? એડોલેસન્સ માટે, 16 યર્સની નીચેની એજવાળા માટે. એના માટે તો કોર્પોરલ પનિશમેન્ટ છે, એટલે એ લોકો જેલમાં જાય. નાઉ જેલ ઇઝ અ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ક્રાઇમ. ત્યાં રાખો એટલે એક તો ક્રિમિનલ માઇન્ડ હોય તો આવું કર્યું હોય, અને ત્યાંથી બધા ક્રિમિનલ હાર્ડકોર ક્રિમિનલ જોડે રહે, તો વેન દે કમ આઉટ આફ્ટર 10, 12, 15 years, they come as a hardcore criminals. અને એ જીવનમાં શીખ્યા શું છે કે ક્રાઇમ કેવી રીતે કરવાની, કેવી રીતે બચવાનું. So the name of the game is do crime, make money and become a don. So this is what is going on amongst teenagers and young adults, and encouraged, I'm sorry to say, and bailed out by their parents due to the power of money, power of political power and muscle power. Now, political interference into the legal system is the worst thing that has happened to the Indian culture. That these children feel that they can get out of anything because their parents know so and so politicians. હમણાં એક છોકરો આવ્યો હતો અમારી પાસે, એના પેરેન્ટ્સ સારા હતા, એજ્યુકેટેડ હતા. એને કહ્યું ખબર છે મારો બાપ કોણ છે? તારી ટ્રાફિક પોલીસને કે તારી બદલી ક્યાં કરાવી દઈશ. Immediately the father who got hold of him, and this boy is going out of way. Doctor, he needs counseling. અને ફાધરે 1 મહિનાની લીવ લીધી, એન્ડ મધર ઓલ્સો કેમ, એન્ડ દે આર યટ કમિંગ. બીજી એક તમે અગત્યની વાત કરી કે મનોચિકિત્સકના ચાર્જીસ બહુ હોય છે. તો ગવર્મેન્ટ ઓફ ગુજરાતને મેં ઇન્સિસ્ટ કર્યું હતું, તો જેથી કરીને ગોત્રી મેડિકલ કોલેજમાં ફ્રી કાઉન્સેલિંગ થાય છે, એમએસટી યુનિવર્સિટીના સાયકોલોજી ડિપાર્ટમેન્ટમાં ફ્રી કાઉન્સેલિંગ થાય છે, એસએસજી હોસ્પિટલમાં ફ્રી કાઉન્સેલિંગ થાય છે, કારેલીબાગમાં માનસિક આરોગ્ય કેન્દ્રમાં ફ્રી કાઉન્સેલિંગ થાય છે, સુમનદીપ વિદ્યાલયમાં ફ્રી કાઉન્સેલિંગ થાય છે, ગોત્રીમાં થાય છે. પણ ત્યાં ઇસ્યુ શું છે કે અવેલેબિલિટી of the professors, senior professors is very less. Their counseling is done by the residents only, because the professors or the lecturers are busy. And ત્યાંના જે ઇન્ટર્ન્સ છે, રેસિડન્ટ્સ છે, એમને ટ્રેન કરવા માટે ધ ક્લાયન્ટ ઇઝ હેન્ડેડ ઓવર. સો people do not like that type of counseling. This is what I would આજે હાઇલાઇટ મારે એ કરવું છે કે ફ્રી સર્વિસીસમાં લોકો કેમ નથી જતા. બિકોઝ 2 લાખ 2.5 લાખનો પગાર લેતા પ્રોફેસરો, આસિસ્ટન્ટ પ્રોફેસર, લેક્ચરરો, they are not attending the patients first hand. Especially I would request them, I am not against it, without prejudice I tell, see the young children, young daughters of our country which are going to the future of the nation. If they need help, call them at their time, spare some time, because the taxpayers are paying you the money. So why can't you devote some time for them? Why can't you say some few kind words to them? Why can you not listen to them for half an hour? તમે કેમ ના કરી શકો? અને અમે પ્રાઇવેટમાં બેઠેલા મનોચિકિત્સકોને બી આઈ વિલ રિક્વેસ્ટ ધેમ કે કોઈ મધ્યમ વર્ગના આવે, પણ એવું લાગે કે એને જરૂર છે તો 1 પેશન્ટ 2 પેશન્ટ ફ્રીમાં કરવાથી મારે કોઈ તકલીફ નથી થવાની, કે કોઈને કંઈ તકલીફ નથી થવાની. પણ કમ્પેશન, કરુણા અને અનુકંપા જે દેશમાં જતી જાય છે કે મારો પ્રોબ્લેમ છે, તારો પ્રોબ્લેમ મારો પ્રોબ્લેમ નથી. આ રીતનો જે અભિગમ ને એટીટ્યુડ જો ચાલુ રહેશે તો આવી દુર્ઘટનાઓ વધશે. અને આપણે આપણો જે યુવા વર્ગ જે 2030માં 70% આપણો યુવા વર્ગ જે સિટીઝન્સ હશે, એ ગમે તેટલી મહેનત કોઈ પણ સરકાર કરે એ બધી પાણીમાં જવાની છે, એવું મારું માનવું છે.
ખૂબ ખૂબ આભાર સર અમારી સાથે જોડાવા માટે એન્ડ આઈ એમ શ્યોર કે આજે જે તમે સલાહ આપી છે આઈ હોપ ધ પીપલ અન્ડરસ્ટેન્ડ ઇટ અને સ્પેશિયલી જે યંગસ્ટર્સ છે અને પેરેન્ટ્સ માટે આઈ થિંક કારણ કે આજનું જે સમાજ છે એને જેમ તમે કહ્યું કે કશે ને કશે સમજવાની જરૂર છે કે જે પણ એની ડિફરન્સીસ ઇન ધ સોસાયટી એને બેલેન્સ કરવાની જરૂર છે અને આ બધાની શરૂઆત તમારા અને મારાથી થશે અસ એઝ ઇન્ડિવિજ્યુઅલ આપણે આમાં કોન્ટ્રીબ્યુટ કરશું અને દેટ ઇઝ હાઉ આપણે સોસાયટીમાં ચેન્જ લાવી શકશું કેવો લાગ્યો તમને અમારો હેલો ડૉક્ટરનો આ એપિસોડ કોમેન્ટ બોક્સમાં ડેફિનેટલી જણાવો અને અગર તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તરત જ સબસ્ક્રાઈબ કરો ખૂબ ખૂબ આભાર